ઘણા લાંબા સમય સુધી ગુજરાત બહાર પ્રવાસ કરીને આજે હું ગુજરાતમાં આવ્યો છું. દેશના અનેક ખૂણામાં જવાનો મને અવસર મળ્યો છે. દેશ આખામાં ચૂંટણીનું એક વાતાવરણ ઉત્સાહ ઉમંગ એને નિકટથી જોવાનું મને સૌભાગ્ય મળ્યું છે અને આ બધું દ્રશ્ય જોઈને હું એવા વિશ્વાસ પર આવ્યો છું કે આખા દેશમાં એક પરિવર્તનની લહેર ચાલી રહી છે. જનતા જનાર્દને અડવાણીજીને પ્રધાનમંત્રી બનાવવાનો સંકલ્પ કરી લીધો છે. હિન્દુસ્તાનના દરેક રાજ્યમાં એક આંધી અનુભવી શકાય એવી આંધી આ હું જોઈને આવ્યો છું. ભાઈઓ બહેનો, અને આ ચિત્ર જે રીતે કોંગ્રેસની વિરુદ્ધમાં વાતાવરણ ઉભું થયું છે એની અસર કોંગ્રેસના નેતાઓના ચહેરા પર અને એમની જુબાન પર પણ જણાઈ આવે છે. જે રીતે આખી કોંગ્રેસ હાંફળી ફાંફળી થઈ ગઈ છે, જે રીતે કોંગ્રેસના મિત્રો આરોપ પ્રત્યારોપના મેદાનમાં આવી ગયા છે, એ સ્પષ્ટ બતાવે છે કે આ ચૂંટણીમાં કોંગ્રેસ પાર્ટીએ એને ભીત સામે પરાજય દેખાઈ રહ્યો અને એના કારણે ભાઈઓ બહેનો આ ચૂંટણીમાં અને જ્યારે લોકસભાની ચૂંટણી છે ત્યારે દિલ્હીમાં બેઠેલી સરકારની જવાબદારી છે કે એમણે જનતા જનાર્દનની વચ્ચે જઈને એમના કામનો હિસાબ આપવો જોઈએ. 5 વર્ષમાં એમની સરકારે શું કામ કર્યું, 5 વર્ષમાં એમણે કોનું ભલું કર્યું, આનો હિસાબ આ દેશની જનતાને દિલ્હી સરકારમાં બેઠેલા લોકોએ આપવો જોઈએ. ભાઈઓ બહેનો, હું આપને પૂછવા માંગુ છું, શું દિલ્હી સરકારે હિસાબ આપવો જોઈએ? જરા જોર સે બોલો, દિલ્હી સરકારે હિસાબ આપવો જોઈએ? પાઈ પાઈ નો હિસાબ આપવો જોઈએ? પલ પલ નો હિસાબ આપવો જોઈએ? બોલો, બોલતા જ નથી. હવે એ જાય છે, તમે વિચાર, તમે કોંગ્રેસના એક પણ નેતાનું ભાષણ જોઈ લો, જેમના મુખ્ય સ્ટાર પ્રચારકો છે એમનું ભાષણ જોઈ લો, એક પણ એમણે શું કર્યું એનું એક વાક્ય બોલતા નથી. અને જો બોલતા હોય તો મારી મીડિયાને વિનંતી છે કે તમે એમના આ સારા કામના કોઈ વાક્યો બોલ્યા હોય તો હિન્દુસ્તાનની જનતાને 24 કલાક નહીં 48 કલાક બતાવો, અમને કોઈ વાંધો નથી. પણ બોલે તો ને, અને કર્યું હોય તો બોલે ને. વોટ બેંકની રાજનીતિ સિવાય આ દિલ્હીની સલ્તનત કોઈ કામ કરતી નથી. આપ વિચાર કરો કોંગ્રેસના હાલત કેવા છે મિત્રો. કોઈ એવું જોયું છે મિત્રો કે દિલ્હી સરકારમાં જે લોકો 5 વર્ષ ભાગીદાર રહ્યા, મનમોહનસિંહજીને પ્રધાનમંત્રી તરીકે બેસાડીને એમની સાથે કામ કરતા રહ્યા, એ જ લોકો ચૂંટણી આવી તો મંત્રી પદ છોડતા નથી, સરકારમાંથી નીકળતા નથી, પણ ત્યાં આગળ છૂટાછેડા લઈને રાજ્યોની અંદર કોંગ્રેસની સામે મુકાબલામાં ઉતરી ગયા છે, કોંગ્રેસને પરાજિત કરવા નીકળ્યા છે. ભાઈઓ બહેનો, આ જનતાને મૂર્ખ બનાવવા માટેનો એક એમનો સુવિચારિત પ્રયાસ છે.
કારણ કે આ લોકોને સરકારની જે એન્ટી ઇન્કમ્બન્સી છે, સરકારના જે પાપ છે એની ભાગીદારી કરવી નથી, અને એટલા માટે કપડા ત્યાં ઉતારીને આ બાજુ નીકળી ગયા અને હવે આ લબાચો લઈને અમારા કોંગ્રેસના લોકો ફરી રહ્યા છે. આ સ્થિતિ છે તેની. એમણે યુપીએ નામ માત્ર રહ્યું છે મિત્રો, અને બીજી બાજુ છે તીસરો મોરચો. એક તરફ યુપીએ તૂટ્યું ફૂટ્યું, બીજી બાજુ તીસરો મોરચો, અને બીજી બાજુ છે અડવાણી જેના નેતૃત્વમાં એનડીએ. વિશેષતા જોવા મિત્રો, સોનિયાબેનના નેતૃત્વમાં કોંગ્રેસ અને યુપીએ કોણ કોની સાથે છે એનો હિસાબ નથી મળતો. જે લોકો યુપીએના પાર્ટનર છે બધા કે છે અમે મનમોહનસિંહજીને પ્રધાનમંત્રી માનવા તૈયાર નથી. શરદ પવાર ના પાડે છે, લાલુ યાદવ ના પાડે, રામવિલાસ પાસવાન ના પાડે, હવે ઓછામાં બુરું મુલાયમસિંહ પણ જોડાઈ ગયા. આખે આખી ટોળકી કોઈ એમને પ્રધાનમંત્રી માનવા તૈયાર નથી, એમના સાથીદાર એમને માનવા તૈયાર નથી. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટી અડવાણીજીને પ્રધાનમંત્રીના પદના ઉમેદવાર કયા, આખું એનડીએ એક અવાજે અડવાણીજીને પ્રધાનમંત્રી બનાવવા માટે એકજૂટ ગંધર્વ ગઠબંધનના દર્શન કરાવે છે. અને બીજી બાજુ છે તીસરો મોરચો, ત્રીજો મોરચો. ભાઈઓ બહેનો, મને આ સમજણ જ નથી પડતી કે આ ત્રીજા મોરચામાં છે કોણ. મિત્રો, હું પોલિટિકલ સાયન્સનો વિદ્યાર્થી છું, અભ્યાસ કરવો એ મારો સ્વભાવ છે, પણ મને આમાં કઈ પત્તો નથી પડતો. આજે અહીંયા સિનિયર પત્રકારો મને દેખાય છે, એમને મારી વિનંતી છે. આમ તો એ કઈ મારું કામ કરેલા નથી, પણ આજે કહું, આજે એક વિનંતી કરું. સિનિયર લોકો છે એટલે એક કામ કરો મિત્રો, આજે અમારી દેહગામની સભા પૂરી થયા પછી આ બધા સિનિયર મિત્રો જરા બેસો 10 મિનિટ માટે, અને બેસીને તમે લોકો જરા શોધી કાઢો ને આ ત્રીજા મોરચામાં છે કોણ. સાહેબ, હાજ સુધી મહેનત કરે લિસ્ટ નહીં બનાવી શકે એવો આ ત્રીજો મોરચો છે. ખબર જ નથી પડતી એની માં કોણ છે, એનો બાપ કોણ છે, એને જન્મ કોણે આપ્યો, એને દૂધ કોણ પીવડાવે છે, એને ભોજન કોણ કરાવે છે, એનું મોઢું ક્યાં છે, એનું પૂંછડું ક્યાં છે, ખબર જ નથી પડતી. અને આ ત્રીજો મોરચો એવો છે કે મોરચામાં પાછો મોરચો, મોરચાના કારણે વળી એક મોરચો, અને પાછો બધા મોરચાનો એક વાર મોરચો. આવો મોરચો અવસરવાદનું નામ છે મિત્રો. અવસરવાદી લોકો છે, યુપીએ પરિવારવાદી છે, અને એનડીએ રાષ્ટ્રવાદનો મંત્ર લઈને આ ચૂંટણીના મેદાનમાં છે. ભાઈઓ બહેનો, નક્કી કરવાનું છે કે આ દેશને 60 વર્ષનો હિસાબ કરી લે. એક જ કુટુંબે 50 વર્ષ કરતા વધારે રાજ કર્યું છે, એક પાર્ટીએ 55 વર્ષ કરતા વધારે રાજ કર્યું છે, અને એક જ ગોત્રના લોકો રાજ કરતા રહ્યા છે. 60 વર્ષમાં દેશને શું મળ્યું? ગરીબ માનવીને મકાન ન મળે, પીવાનું શુદ્ધ પાણી ન મળે, ગામને રસ્તો ન મળે, બસનો યાત ન મળે, હિન્દુસ્તાનના સામાન્ય માનવીને સુરક્ષા ન મળે, બાળકોને ભણવાની વ્યવસ્થા ન મળે, હિન્દુસ્તાનનો ગરીબ માનવીને બીમારી હોય તો માનગીમાંથી બહાર કેમ આવું, એમાં મરણતોલ ફટકો પડે, આવી પરિસ્થિતિ 60 વર્ષના કોંગ્રેસના શાસન પછી આ દેશે જોઈ છે. અને એનું કારણ છે વોટ બેંકની રાજનીતિ. કોંગ્રેસ પાર્ટીને આદત પડી ગઈ છે વોટ બેંકની રાજનીતિ કરો, ટુકડા ફેંકો, લોકોની આંખમાં ધૂળ નાખીને વોટ પડાવી લો અને ખુરશી પર ચડી લો, આદત પડી છે. ભાઈઓ બહેનો, આ દેશની બધી સમસ્યાઓથી સમાધાન કરવું હશે તો એક અક્ષર જડીબુટ્ટી છે, એક અક્ષર જડીબુટ્ટી, એક જ જડીબુટ્ટી કામ આવવાની છે જે દેશની બધી સમસ્યાઓનું સમાધાન કરશે, બધી તકલીફોમાંથી મુક્તિ અપાવશે, અને એ જડીબુટ્ટીનું નામ છે વિકાસ. વિકાસ એક જ એવી જડીબુટ્ટી છે જે દેશને બધા જ રોગમાંથી મુક્તિ અપાવે, અને તેથી ભારતીય જનતા પાર્ટી વિકાસનો મંત્ર લઈને નીકળી છે. અડવાણીજીના નેતૃત્વમાં એનડીએ વિકાસનો રાજમાર્ગ લઈને નીકળી છે.
વોટ બેંકની રાજનીતિ દફનાવી દો ભાઈઓ બહેનો, એવો મરણતોલ ફટકો મારીએ, એવો મરણતોલ ફટકો મારીએ, આ દેશમાં વોટ બેંકની રાજનીતિ ફરી માથું ઊંચું ના કરે, દેશના બધા જ લોકોને વિકાસની રાજનીતિ પર જવા માટે મજબૂર કરી દઈએ. અને આપના વોટમાં એ તાકાત છે, આપના વોટમાં તાકાત છે કે વિકાસની રાજનીતિના માર્ગે જઈને જ આ દેશનું ભલું કરી શકાય.